સોનાવર્ણો સૂરજ ઉગ્યો હોય હા વાતોની થોડીક શાંતિ રાખો તો કાંઈક ધર્મની વાતો મગજની માલપા બેહે કારણ કે સમયે ધર્મના કાયદા ધર્મની વાતો સાંભળવા મળે છે જગતની માલપા કીધું છે ને ધર્મના દર્શન દેવીના દર્શન એમ નામ નથી થતા માથે વેળા પડે દુઃખ પડે ભાગ્યમાં હોય ને અને ભાગ્યશાળીના દેવીના દર્શન થાય છે લાખ કવના પંથે હોય ને ભાઈ ધરતીના ચાર છેડાની માલપા પણ ધર્મ માથે હાસો સુવાસો હોય ને તો પલ ઘડીની માલપા લાવી નાખીને 100 ઘડીયું થાય અને ધર્મ માથે વિશ્વાસ હોય તો દેવી લાવે પણ ધર્મ માથે ભાવ ન હોય ને કદાચ આ માંડવાની માલપા આવી જાવ ને રમો જમો આનંદ કરો પણ એનું 100 ઘડીયું થાય અને ભાગ્યમાં દર્શન નો લખ્યા આવે ને તો એનો સમય થાય એટલે હુઈ જાય દેવીના દર્શન નો થાય પણ ધરતીના ચાર છેડાની માલપા હોય અને હાસો સુવાસ હોય ને દેવી ભાઈ એનો 100 ઘડીયું થાય એટલે દેવી લાવે જગ્યામાં હા વિશ્વાસ જોઈ બાજડાની ધરતી માથે આ સોનાવર્ણો સૂરજ ઉગાડ્યો હોય બુટિયા પરિવાર એમાં જલાવંશ મંડળ કહેવાય મિત્રો તારીખ 13 છઠ્ઠો મહિનો 2025 ની સાલ આજ ભાવનો મુઠી જાનો કણુકો ખાવા હાકતી બની હોય મારી માં ભૂડ મારી રણની દેવી મારી માં મોમાય માં દગાય માં મેલડી અવસરી પાંદડિયા માંડવરાય દાદા માં શીતળા મામા ભૂતિયા દાદા ઈ માં ચારબયું મારા બાપ રખા અને ઈ મોતીજા મારા આડી આ જગતની માલપા જગ્યામાં ભાવનો કણુકો ખાવા મારા બાપ દેહુરની દેવી માં રાજી માં પૂજીના વારની દેવી ના હૃદયની દેવી કહેવાતી હોય સોનાવર્ણો સૂરજ ઉગ્યો હોય આજ બાજડા ગામના આંગણે કુટિયા પરિવાર મારી માં ભૂટ મારી રણની દેવી મારી માં મોમાય મારી માં ભગાય મારી માં મેલડી ગાદી માથે વિરાજમાન હોય ભાવનો કણુકો ખાવા હાબદી બની હોય દાદા દેહુરની દેવી મારી માં રાજી પૂંજીના વારની દેવી દાદા ભીમાની દેવી દાદા ધનાની ગરીબીની દેવી બાપ દાદા માણો દાદા પથોની દેવી ઈ મારા દાદા મેરુની અમર બોલી આવડી આ જગતની માલપા મારા દાદા નાગરની કસોટીની દેવી કહેવાતી હોય બાપ મારા દાદા નાગરના કરમ ભાગલાની દેવી કીધું છે ને જગ્યામાં આ દુઃખ વગરનું ધર્મ મળતું નથી માથે દુઃખ પડે માથે વેળા પડે સુખમાં હાબરે સાહેબી દુકાળે દાણા પણ રણ મેદાનની માલપા માડી જાય કારણ કે દુશ્મનના ઘા પડતા ને તેથી માડી જાય વીર કદાચ ઈ હોય તો બે આડા ઘા ઝીલવા હોય તો ઈ પણ જ્યારે માથે દુઃખ હોય ને માથે વહીની વેળા હોય
ઊંચો આગ નીચી ધરતી હોય, દાંતે તોડવા દાણો નો હોય, પણ કદાચ કીધું છે ને આ તો જેની માથે દુઃખ પડ્યું હોય ને આ ધર્મની વાતો ન ખબર પડે. જેને દવાખાનાની માલપા દુઃખ બેઠા છે, હા હા મારા દાદા નાગરની કસોટીની દીવી કહેવાની. આ જીવતીમ દુઃખ નથી પડાવવાનું, આ રસના એમના નથી થયા. બાજડાની ધરતી માથે એક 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 વડવા માથે દુઃખ પડ્યા છે ભાઈ. કસોટી આવી છે, આ કસોટી વગર ધર્મ મળે નહીં, માથે વેળા પડે. આ દેવીના દર્શન એમનામ નથી થતા બાપ. ભાંગલ મેરિયાએ 12 વરા દેવીનો તપ કર્યા તોય દેવીના દર્શન થયા, દેવી મળે. આ તો કોઈ સલુડા ઘોડે સિયામાં કોરડીઓ બને અને 4 વેઠુની માલપા જ્યારે પાર ઉતરે ને ભાઈ, તારા પુતળીના અમોલક પુતળીના દર્શન થાય છે ભાઈ. એની શરીર ઢાંકણીના, એની સત્ય શરીર ધર્મની ઢાંકણીના દર્શન એમના નથી થતા. બહુ વેળાયું પડે, બહુ દુઃખ પડે. કીધું છે ને કે વાલા ગયા વિદેશ ડાયાના પડ્યા દુકા, હસલા હતા ઈ વિયા ગયા. મારા દાદા નાગર જેવા, મારા દાદા મેરુ જેવા, જે ધર્મના રંગની માલપા રંગાણા હતા, જે ધર્મની ભક્તિ કરીને ગયા. હા હા ધર્મનો પંથ હતી દોયલો છે. જેને જેને ભક્તિ કરીને એની માથે દુઃખ આવ્યા. રાજા હરિશ્ચંદ્ર જેવા હતા ને તોય દુઃખ આવ્યું માથે. શેઠ સગાળ સા સંગાવતી રાણી, જેમ તેમ દુઃખ પડ્યું. આ દુઃખ વગરનું ધર્મ મળતું નથી. કસોટી આવે અને કસોટીની માલપા પાર ઉતરો ને તારે દેવીના દર્શન. આ મારી કડિયાની હવા વ્યાતની નાગણી છે, આ બાજડાની જગતની માલપા વીણો વસ્તી વધારી દીધી. મારા બાપ નાગર માથે કસોટી જેદી પડી હતી ને ભાઈ, મારા નાગરિયા પીછ ને હો તારી કસોટી મને રણની દેવી, મને મોમાઈ ને મને બૂટ ને વાલી લાગી, મને દેહુની દેવી, મને મેરુની દેવી ને આ સુખ જાય, સુખનો પાયો જાય. આ વીણો વસ્તીનો માળવો નો રસાવી દઉં, ના બાજડાની જગતની માલપા લીલી વાડી નો રસાવી દઉં ને, પસાડો શંખ નો વગાડું, જેની મને દાદા દેહુની દેવી, મને મેરુની દેવી, એ મને નાગરની દેવીનું કાયદું હરામ થઈ જાય બા. આ ઈ ધર્મ છે. પણ આ તો ભાગશાળીના દર્શન થાય, ભાગમાં હોય તો દર્શન થાય. મારી સદાની લરું, મારી સદા દેવી મન દયા સાગર, મન દયાનો સાગર દેવી. મારી મીઠાવરની કોયલડી, મરવાલા ગયા વદેશ, મને ડાયા પડ્યા દુકા. હસલા હતા ઈ હાલ્યા મારા વિહામાં,
પગલા પડ્યા મારી કંડિયાની વાવ્યા તની લાગણી મારા બાપા દેહુરની દેવી મારી મારાજી પૂંજીના વાલની દેવી મારા દાદા ભીમાની દેવી મારા બાપ ધના આર્યલ પાયાની દેવી મારા દાદા માંગણિયાની દેવી મેરી ના દેવી મારી સાયરની બાજડાની જગ્યામાં મને કેળાશ આવે મને ફૂલડા જરે મને મોજું આવે એ મારી રાજ આવડિયા સરસ્વતી માલપા મારા દાદા મેરુની અધૂરી બોલી હતી ને ભાઈ અધૂરી બોલીનો હિસાબ મારા દાદા નાગરિયાએ પૂરો કર્યો ભાગ સદન તો ઝાડવું કહેવાય કીધું છે ને કે આપણા વડવા મળી ગયા જે હાથ પગની રાતું વેઠી છે ને બગીચો બનાવ્યો અને સોડવે જેને પાણી પાયું પણ બગીચો સિવાય સુખ મળવાની તૈયારી થાય ને આ ઈશ્વરના ઘરના ભગવાનના ઘરના તેડા એ જગ્યામાં જે આંબો રોપે ને એના ફળ પોતે નથી ખાઈ શકતા એ વસ્તી હાથો રોપે મન ભલા માણસના ભવનો વાલાની વિહામણું મારા બાપ મેરુની દેવી મારા બાપ નાગરિયાના જમાનની દેવી મરી ના જવો સજનનું જાડવું મારો હાસો હીરો એકદી વાદળાની દુનિયા મારું સજનનું જાડવું એની મને માયા લાગી મને રણતી દેવીને ચાર ઘડી આવડિયા સરસ્વતી માલપા નાગરીઓ માંગણી નો કરી દઉં ને તેની જગતની માલમાં મને દેહુરની દેવ મને મેરુની દેવીનું ખાધું હરામ થઈ જાય બેટા ઝાલા પાણીઓ આજ યામાં વાત કરી ને કે કસોટી વગરનું દુઃખ વગરનું ધર્મ મળે
આ જગ્યાનો અમર ઇતિહાસ તો બહુ લાંબો છે દેવીએ એવા એવા કામ કર્યા છે ને ભાઈ મારા દાદા ધનાની દેવ મારા બાપ હિમાની દેવ મારા બાપ ભેરુની દેવીએ આ જગ્યામાં વસ્તીએ માંગ્યું કરી દીધું છે હા પણ ઈ કાના દાદાના દીકરા નાગર દાદા કહેવાય એ નાગર દાદાના જમાનાની માલપા ગરીબ માણા કહેવાય કીધું છે ને કે આ તો એકલની દેવી છે મારા બાપ નાગરિયા જેવું તને સદનનું જાણવું તને નહીં મળે મારા વિહારમાં મારો એકલ નો બેલી મારો એકલ નો બેલી મેરી દીવી નાગર દાદા એક દિનો સમય થાય પોતાના બાબા કાના દાદા પાસે આવીને વાત કરે બાબા આ બાજરાની જગતની માલબા ધર્મની શું વાત છે શું ધર્મની અસુરગતિ ધર્મની વાત ભગવતની વાત છે બાપ તમે આવડી આ જગતની માલબા કઈક ધર્મની વાત જાણતા હોય તો મેં કાલે વારના સોરું કહેવાય કાંક આગળ ધર્મની વાતો લેવી કારણ કે કળ વગરનું જગતની માલપા પડ્યું નથી પણ કાના દાદા ધર્મની વાત જાણતા પણ વાત કરી નહીં દેવીની અસરગતિની વાત કરી નહીં નાગર દાદાએ ઘણું કીધું ઘણી વાત કીધી તેથી કાના દાદાએ કીધું નાગર દાદા હા હા બેટા આવડી આ જગ્યામાં તું મારીથી હવાયો છો તું ગોતી લેજે આની વાતો અસુર ગતિની વાતો ગોતી લેજે બેટા સોટી નવાલી લાગી મનો નાકલો માળવા મારી રીળી ગતિ મેળવવા રીતી સમય જાય 2-4 વર્ષ વીત્યા એક દિનો સમય થયો આંધળું ટાણું હતું 5 વાગ્યાનો 6 વાગ્યાનો સમય હતો અને કાના દાદા દેવ થઈ ગયા પ્રાણ પંખીડો જો મારા દાદા રસદાર
શાક રસના રસાઈ ગઈ છે ધરમ રાતનો 12 વાગ્યાનો સમય થયો 4-5 કલાક રહ્યા ગયા તેથી નાગર દાદા કાના દાદા ઉપરથી પાઘડી ઉવારી ભયું બધા બેઠેલા ભયું વાત કરે મરનો ધારા ના આધાર મારા ગણવટુ રાજાની નાગર દાદાએ પાઘડી ઉવારી એટલે ભાઈઓ પૂછ્યું આનું કારણ શું તેથી નાગર દાદાએ કીધું કદાચ કોઈ ધર્મની કોઈ અગવતની વાત હોય અને મારા બાપને જીવાડતી હોય ને ભાઈ તો આજથી બાપની બોલીનો પડું હું નાગરીઓ બનું દુનિયામાં સલુડા કોને વેઠ્યો બની અને કાંઈ ધર્મની અધૂરી વાત હોય ને ભાઈ તો નાગરીઓ એની બોલી પાળે જાય કદાચ અમારા બાપને જીવતો કરતી હોય ને ભાઈ સલુડા કોને વેઠ્યો પાપની બોલી નો પલું બનું મરી લાગી જગતની માલપાટી છે ને કે આ બાપનો વ્યવહાર ઇનામ નથી મળતો એ જગતની માલપા એમ કહેવાય છે ધોળકાની જગ્યામાં જાવ ને વેસાતા સંદર્ભા મળે કુંવાર પાસે જાવ ઢાંકણી મળે લુહાર પાસે જાવ શરીર મળે પણ એક બાપનો વ્યવહાર રહ્યો ને એ જગતની માલપા ક્યાંય વેસાતો નથી મળતો ભાઈ એ વખતની માલપા નિકમ ભુવા આવડિયા જગતની માલપા પાગડાની જગ્યામાં એ કાના દાદા ઉપરથી પાઘડી ઉવારી અને વાત કરે કે આ નાગરીઓ જ્યાં સુધી બોલી નહીં પડે છે ને ત્યાં સુધી હું નિકમ્યો એનો નાળિયો નહીં ફોડું એનો નાળિયો નહીં લઉં બા ધર્મની બોલીની માલપા પડ્યા બાપની બોલીનો પડું પેલો ને પણ આ અત્યારે મળું પડ્યું છે મળું કહેવાય પણ કદાચ મળું બેઠું કરે ને તો દેવી કરે દીદાનો ભાગ હાડા કરીને માલબા આ તારે મળું નો બેઠું કરું હજીવન નો કરું ને તે જગતની માલબા મને મેરું ની દેવીને ખોટા બોલી ગયેલા બેટા
ગણવટ માથે રસડે લઈ કરી ખમાઈ તેલની ખોટી પડે મારા બાપ લાગી આજી ખોટી નાચી કાના દાદાને દેવીએ હજીવન કર્યા અને ધરતી ઉપર હકવા દેવીએ મારા બાપ નાગરિયાની દેવી મારા બાપ મેરુની દેવી આસ્યા ધીરે ધીરે સમય ગયો બે ત્રણ વરાનો મજલ થયો કાના દાદા હતા એ સ્વર્ગ સિધારા બધી બોલી હતી નાગર દાદા પાસે આવી પણ સમય જાય એટલે બોલી ભૂલી જાય હોય બાપ લાગી આજી દીવી મળી મળ્યા કમળિયા નો માલજી ધર્મ નો જાગરો આ મારી મળ્યા કમળિયા નો કવા લાવી આ તારા બાવન હાથ નો જાગરો સુનાયો ને મારા બહાર મેરુની દેવી મારા બાપ નાનાની દેવી મારા બાપ આનંદની દેવી નંબા દેસી ને મારા નંદની દેવી મોમાય મારી માં બોલ નાગર દાદા ભેંસુના મોટા વેપારી હતા પણ ધર્મની વાત ભૂલી જાય ધર્મની વાત ભૂલે ને એટલે ઈ ધર્મ કાયદો યાદ કરાવવા હાટું થઈ માથે થોડું દુઃખ ના ગમે સંકટ ના ગમે નાગર દાદા દહેવની ગાડી ભરી અને જેથી ધુલિયાની જગ્યામાં ગયા તેથી ધુલિયાની જગ્યામાં ભેંસનો સોદો થયો નહીં વેસાણી નહીં મારા બાપ નાગરિયો ધન કરે મારા જગ્યામાં હોશિયાળા થઈને બેઠા ને હોશિયાળ વાવડું પડ્યું તેથી મારા બાપ મેરું 80 વર્ષનો બાબલિયો બની હાથમાં લાકડી માથે આંટિયાળી ભાગડી પહેરી કોકની લાકડીનો ટેકો લઈ ધીરે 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 ડગલા લાગ્યા નાગર દાદા જ્યાં બેઠા હતા નાકડે આવીને હાથ કરે બેટા ખબર નાગરિયા મને ઓળખે ના દાદા ક્યાં બોલો આજાણી ધરતી આજાણી બોમ્બ તારા બાપનું નામ
રાનો છે ને એનો બાપ મેરું છે. હા તારા મનની નોકરી દઉં મને મારું મારું ની જીવને જગત ની માલપા ઓળખીશ ને હો બેટા. તારા આની ખબર છે આમ પડે. હા લાલા લાલા મારા નાગરી આયકની આજ ગયા તું હોશિયાળો બેઠો છો. આ ભેંસી નો સોદો નથી થતો. જાય નું વ્યસન કરાવી દો તો માનજે તારા ભાગ નું મારું આવ્યો ને હાસો નગર ખોટો બહાર. તેથી એ જગ્યામાં ધર્મે માંગ્યું વિકરી દીધું. ભેંસી નો સોદો કરાવી દીધો. સમય ગયો પણ કીધું છે ને કે નાગર દાદા ને બીક બોલી. કેવી બીક બોલી? કદાચ ધર્મની કોઈ વાત ન હોય અને કદાચ દેવી મારું બાવડું ચાલશે મને ભૂવો કરશે. આ બીકે દેવીની બોલી માંથી ભૂલી ગયા. દેવીની બોલી પાળે. અને જગતની માલમાં ધર્મ છે. આ ધર્મ કોને કહેવાય? કે જગ્યામાં તમારાથી કોઈ કામ ન થાય ને, તમારાથી જે કામ ન થઈ કે અને ઈ જે ધર્મ ના કરીને આપો ને બાબા, ઈ તમારી પાસે ધર્મ ઈ કામ તમારી ન થઈ કે એવું કામ. અને જ્યારે ઈ કામ કરી ઈ કાયદો તમે પાળી આપો ને, તારા ધર્મ ના રામ ની આવે, ધર્મ ના કેળાશ આવે. બાપ આ જગત ની માલમાં, દુનિયાની માલમાં કોઈ કામ ન થાય. ઈ કામ મને દેવી ને આય. અને જો તારા મગની માલપાની શબ્દ પડે કામ ન કરી દઉં ને, મને દેવી ને ઓળખીશ. જગ્યામાં કોઈ ખંભાતી તાળા લાગી ગયા હોય, જગ્યામાં શેવાળ સડી ગયો હોય, દેવી નો કોઈ દીવો કરવા વાળો ન હોય ને, તેથી જગ્યામાં કોઈ સુરવો નર જાગે. દેવી જગાડે એવા કોઈ હીણાથી હીણો, લોભીથી લોભી અને લાલસુ જગતની માલમાં જેને લોભ મોહ મમતા જેને તાકી દીધી છે, ખારા સમુદ્ર જેને તાકી દીધા છે. અને હીણાથી હીણો પાણીથી પાતળો બને. એવા સેવક માએ દેવી આવીને વાત કરે છે કે બેટા લઈ લે મારી બોલી નો ગરાકુ લઈ લે. તારી ગરીબી નો આંબો ઉગાડો, તારી ગરીબી નો વાવટો સડાવું. અને જગત ની માલપા કોઈ લાગ્યા લાગ માંડે, કોઈ બાકી આવીને ભાગ માંગે અને લાગ્યા ના લાગ નો સુકું ને, તેને મને મેરું નહીં દેવી ને જગત ની માલપા ખોટ લાગ્યા. ધર્મની વાત મેલી દીધી નાગર દાદાએ. ભુવા થવાની દીકે મારા નાગરી આયા
છે ને કે ભલે ધન ખૂટે ભલે માયા ખૂટે ભલે આખી જગત રૂઠી જાય પણ બાપની દેવી તું એક રૂઠી છે મારો કળનો દીવો માયું જવા હોય તો ભલે જાય હકું જવું હોય તો ભલે જાય પણ જગતની માલમાં કોઈથી દેવી ન જવાનું કે છે અને એક વખત દેવી વહી જાય છે ને તો ફરી વખત હોતી નહીં આ તો વાલા કીધું છે ને કે આ ધર્મની વાતો ધર્મના વેણ સમજાઈને હાલે આમાં બધાને નો સમજાય ધર્મની વાતો ધર્મના કાયદા આ તો ધર્મના રંગની માલમાં જે રંગાણા હોય ને ભાઈ સુખિયાની વાતો સુખિયો જાણે પણ આ તો જેની માથે દુઃખ પડ્યા ને આ દુઃખની વાતો એને ખબર પડે એમ કહેવાય છે મારા બાપ નાગરિયા માથે દુઃખ પડ્યું માથે ખન ખન વેળા આવી તકનું ખાવા ન મળે દાંતે તોડવા દાણો ન મળે માથે કસોટી આવી આહા મારા બાપ નાગરિયાની દેવી મારી વેળા વેળાની સાયડી મારા બાપ નાગરિયાની પણ જ્યારે થોડે થોડે માથે વિપતડી પડે ને ભાઈ ભોગવે આગ શરીર મારા બાપ નાગરિયા માથે ખન ખન જેદી વેળાયું પડી હશે ને ભાઈ હા તેદી એકલ માણા મંડાની માલમાં એકલ ઝાડવું હોય છે મારા બાપ નાગરિયા જેવું આહા આજા ફળને ડોડવા જતી કાયાયો કપાળી મરીલા આજા ફળને ડોડવા જતી કાયાયો કપાળી મરીલા
નાગરિયાએ ઓહો એના સમયની માલમાં બહુ કસોટી પડી, બહુ વેળાયું પડે. यदि પોતાના દેહની માલમાં બીમારી પડી, માળિયો રોગ આવ્યો, તૂટ ફાટલી આવી ને ભાઈ, હા ઓહો મારા બાપ નાગરની ગાળાની શું વાત છે. નાગર દાદા જદી મરણ પથારીએ પડ્યા, મરણ પથારીએ જેદી પડ્યા, ઓહો શેલી મસેડી આહા આવો માળ્યો રોગ. મારા બાપ નાગરિયા માથે જણાયું પડી, મારા બાપની દેવી, મારા બાપ ધનાની દેવી, મારા બાપ ન્યારુની એક વિપત્તિ પડવા મળી. ગામના મોટા દીકરા હાલની વાલમાં જે દાદુ ભુવાયા ઈ બીમાર પડ્યા, મોઢામાંથી આખી જીભ બહાર નીકળી ગઈ. એ બીમારીની શું વાત કરી. લીમડીના દવાખાનાની માલમાં દાખલ કર્યા, વસ્તીના આવડા પડ્યા છે. હો એ મારા બાપની દેવી, મારા બાપ નેરુની દેવી ક્યાં થઈ? અમારા નબળા ભાગલેથી થઈ જઈ, મારા બાપ નાગરિયાના આવડા પડી જાઓ. અમારી જગતની માલમાં અમારી વસ્તીની ભૂલ આવી જાય છે, મારી અગર નબળ પડી જાય છે. પણ મારી જીવાણીની વાત કરશે આમાં તેજી ઓહો હાલવાની હોત નહીં, ઘરમાં ટકનું ખાવાનું મળે નહીં. મારા બાપ નાગરિયાના જમાનાની માલમાં બહુ ગણા. નાગર દાદા મરણ પથારીએ પડેલા હોશિયાળા આવડા હેલા જાય. એક દિનો સમય થાય, વિચાર આવે મારી વસ્તી માથે દુઃખ હાલ્યું જાય, મારી વસ્તી ઘાટે ઘાટે રસળતી દવાખાનેની માલમાં મારી વસ્તીના આવડા પડે. એ લીમડીના દવાખાનેની માલમાં દાદુ ભુવાના હોશિયાળા જેથી આવડા પડ્યા હશે, વસ્તીના હોશિયાળા આવડા પડ્યા છે. મારી જેથી નાગર દાદાને વિચાર આવ્યો, મળી હવે મારે જીવામાં હવે મારે જીવાય નહીં. કોઈ પાર આવ્યો મારા
પરાક્રમ ભાગલે બાપ પ્યારોની પરુલા હલ કસોટી નો કોઈ પાર આવ્યો નહીં મળી હવે મારા જીવામાં જવે મારા મરી જાવ મારા નાગરિયાને જીવાય નહીં તેથી એમના ઘરેથી બાઈ જવરી કહેવાય અમને કીધું પાણીનો કળશો મંગાવે તેથી પાણીનો કળશો લેવા જાય હા હા કેટલી વાર લાગી પાણીનો કળશો લેતા ના આંખનું મટકું આવી જાય મારા બાપ નાગરિયાને સપનું આવે સપનાની માલપા સ્વામી તળાવની પાળ વાળી નાથની ઝાડ પાસે ઉગમણા મોઢે દેવળ જેવી હાંડળી વાળી મારા બાપ નાગરિયા પાસે આવીને કહેવા મને મારા નાગરિયા મને ઓળખી અત્યારે સુખ છે કે દુઃખ મળી અત્યારે તો દુઃખ છે મળી ખાઈને ખાઈને વેળા પડે મારા નાગરિયા માથે દુઃખની વેળા પડે મને ચીજ નાગરિયા મને બોલી ભૂલી ગયો ને મારી ધર્મની વાતો ભૂલી ગયો પથુની દેવીની કીધી કરી ને હા કે વસ્તીને મારવાની રવા દે વસ્તીને જીવાડવાની કે જગ્યામાં વસ્તીને જીવાડવાની હોય ને મારા પથુની દેવી મારા મેરુની દેવીની કીધી કર ના હાડા કણ ઘડીને માલપા બાજરાની જગતની માલપા સોનાનો સૂરજ બહુ ઉગાડું અને મારી મ્યારોની વસ્તી માંગે તો કરી દઉં ને જગતની મારી મને મ્યારોની દેવીને ઓળખી જ નહીં બેટા રાવળી કંસારી નો રસાવી દઉં ને પણ એકની કીધી મારી પથુની દેવીની કરજો મારા નાગરિયા આ બાજરાની જગતની માલપા સૌથી હવાયો નો કરી દઉં છું મને મારા નાગરિયાના ભાગનો દેવી આવી નો આવી કહેવાય જા આટલી સપનાની વાત થાય ને આ ભાઈ જવરી પાણીનો કળશો લઈને આવે નાગર દાદાએ સપનાની બધી વાત કરી તેની મારી સદન નાચની દીકરી હોય ને ભાઈ એ હાસા વેણ કે જગ્યામાં મારી નાચની દીકરી હોય ને ભાઈ હા એ હાસા વેણ કે જીવાડવાની વાત કરો અને કઈક
નાગરિયા ને દેવી મારું વાવડું ચાલે મને ભૂવો કરે ઈ બીક છે તેથી મારી નાચની દીકરી કે છે કદિયામાં ધર્મની વાત થઈ હોય ને અને જીવાડવાની વાત કરી હોય ને વસ્તીને અને ધર્મની કાંઈક વાત હોય ને તો ભૂવોય બનવું પડે ધર્મની વાત લેવી પડે બાપ અને દેવી કેવી કરાય જગ્યામાં ધર્મની વાત કરાય ધર્મની વાતની લાગણી થઈ સાગર દાદાને ધર્મની લાગણી બધાડી એવા સમયની માલપા વેજલકા ગામથી કોળીના ભાઈઓ આયા સાગર દાદાની ખબર કાઢવા નાગર દાદાની ખબર કાઢવા આયા કરે નાગર દાદા મરણ પથારીએ પડેલા વેદળકા ગામના કોળી આ તો ધર્મ વસી જતો મારા બાપ મેરુની દેવી મારા બાપ મથુરી દેવી મારા બાપ ધનાની દેવી આ તો એની રચના ધર્મ ધણી થાય ને ભાઈ અને ધર્મ જયારે બાવડું ચાલે ને એની મૂકવાનો હિસાબ હોય ને પણ ઈના થઈ ગયો ને જગતની માલપા કીધું છે ને કે શોખ નું ધૂણાય નહીં હરખ ની હરણી વગાડાય ને બાપ દેવી કે ને જગત ની માલપા દેવી કેતો એનો રસ્તો લેવાય ધર્મ પાસે જવાય દેવી કેતો ભૂવો બનાય દેવી કેતો ધૂણાય નગર જગત ની માલપા વર્ષોના વાણા વીતી જાય ને 52 હાથથી પડ લઈને ભૂઈ જવાય બાપ બાકી ધર્મ કે કરાય જગ્યામાં અને ધર્મના કાયદાથી ના પંથમાં હાલો ને ભાઈ જગ્યામાં કોઈ દેવી નો ક્ષેત્ર એ જગ્યામાં ક્ષેત્રાવાનો દે ધર્મ કહી લે પણ કહેવાનો જગત ને કહેવાનો દે પણ એના હાસા રસ્તે હાલ્યા હોય ને એની ગતિ કરી હોય જગ્યામાં એના ગતિથી જમાડી હોય ને ભાઈ તો જગ્યામાં હોનાનો હુરજ ઉગાડા એ વેજલકાથી આવેલા કોળી ભાઈઓ એમ કહેવાય છે મારા બાપ નાગરિયાના દુઃખ જોઈ ક્યાં નહીં તેથી ધંધુકાથી એમ કહેવાય છે રાણપુરની જગતની માલપા લઈ ગયા રાણપુરના દવાખાનાની માલપા લઈ ગયા મારા બાપ નાગરિયા પણ
સુખીએ મારા વાડી વાડી મારા દુખિયા ઉગ્યા સોડવા મારી કરમની લાગી નાજરી રાણપુરના દવાખાનાની માલ બાબરીના હાલને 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 આ મારા નાગરી આયતી તારો ધણી બનુ મહિલા જીવી તમારા નાગરી આગમાંથી હોશિયાળ આહુડા લૂકી નાખે આંખમાંથી હોશિયાળા ઉડા મૂકી નાખ મારી દેવી હામો તને લાગણી બંધાણે મારી દેવી હામે સુર તને બંધાણો હાલ તારું બાવડું ચાલુ આ માથે ખાઈને ખાઈને વેળા છે ને પણ જા માળીઓ રોગ પાણી વણે પીતી પાછી પડી જાવ ને કીધું મને મેરું નહીં દેવ મને પથું નહીં દેવીનું ખાધું ખોટ લાગી જાય લીમડીના દવાખાની માલપા મારો લાડલો ખજાલો મારો દાદુ આ લીમડીના દવાખાની માલપા મારો દાદુ આહા એના ઓશિયાળા હોડા પડે છે એની દેવી આવી ઉભી રહી મારા નાગરિયા નવાદ મને હોશિયાળો ટકોરો માર કે ચાંતર વાડાની માલપાની તો એક રૂવાડું ખાડું ખાવા દઉં ને તે મને મારો ને દેવી પથુની દેવીના તાજા ભરીશ ને હો લીમડીના દવાખાનામાંથી હાલમાં જે દાદુ ભુવા છે વાલા એને રાણપુરની જગતની માલપા લાયા દેવીની વાતો હતી ધર્મે માળીઓ રોગ હરી લીધો બાપ હજીવન કર્યા ધર્મની વાતો
દાદા નાગરની વેળાયું ભાંગી મારા બાપ નાગરની માળીનો રોગ હરી લીધો મારા બાપ યારો મારા બાપ પથુની દેવી હે મરણ પથારી પડ્યા હતા ને આ ધરતી માથે હંગવા હોય ને મારા બાપ પથુની દેવી હંગવા જોયો મારા નાગરી આ ભૂલતો નહીં મારી દેવીની વાતો ભૂલતો નહીં જગ્યામાં ગવાની બોલીએ નાગર દાદા ઈ બોલીએ મારા દાદા મેરુ મેરુ ની દેવીએ માળીઓ રોગ કરી લીધો આ ધરતી માથે હલ્યા બાજોડાની જગ્યા રહો ઈ મારા દાદા નાગર જેદી બાજડાની જગતની મારી પાસે ધર્મની બોલીની માલપા પડ્યા મારા દાદા મેરુ મેરુની દેવીએ જીવન કરી ફોળે કળાના કરી અને આ બાજડાની જગતની માલપા લાવ્યા મારા નાગરી આ ભૂલતો ને હો મારી દેવીની વાતો મારા મેરુ મેરુની દેવીની વાતો હો ત્યાં કીધું એમ મેં કરી દીધું છે તો જોજે મારી બોલીનો પડવું મટી છે ભા માર્ય ધૂરી મારા દાદા નાગરની જગતની માલપા આયા કોઈ સજણ નાચ ન બોલાવા ગામ ગામના જવર માધા કહેવાય મારી સજણા પરી નાચ મારી દેવીની વાલા જાય મારી ગણિયો મારી ગણ ભેદું મારી સપાતર નાચના કળવટની દેવી કહેવાય બાપ આ મારી જાય માણસ છે બાપ જગતની માલપા દેવી દયામાંથી બધા હિમાલય વઈ કોઈ હોય ને બા પણ કોઈ મારી સપાતર નાચ આવી અને દેવી સામે સુરતા લગાડે ને દરિયામાં દેવી બોલતી ફૂટતી બની જાય હો ગામ કામના જબર માધા ઓવડી ગીરની માલપા ગયા હતા ના કરે મારા દાદા નાગર ગયા દેવીને વાલાને મારી નાચ કહેવાય ધર્મનો પાઠ નાખી પૂછે આયા કડે મારા દાદા નાગર વાત અમારી રવાજે મારા ભૂવો નથી થાવ પડે મને તારી ગમગતીની કાંઈ ખબર પડે નહીં તારી રતી ગતિ સમજાય નહીં આ દેવી મારી ગરીબ પાણાની દેવી કહેવાય
કડવું બોલે પણ હાસુ બોલે. મારી નાયક છે ને દેવીની હાસી વાલા જાય હોય ને કડવા વેણ કે પણ દેવીના વાલા જાય રહે. દેવીના વાલા રહે ઈ દેવીની હાસી વાતો હતા. ઈ જબર માતા ઈ સદર નાયક વાત કરે. નાગરિયા આ જગ્યામાં મરણ ખાણ તને હારી લાગે છે? 12 મહિનાની માલમાં હાથા માણ આવી ગયા તને હારું લાગે છે? ખાસા ધર્મના વેણ કીધા ને નાગર દાદાના હૈયાની માલમાં વાગ્યા. જેમ કાળ જે વર્ષી વાગતી વર્ષી વાગી એની આંખની માલમાં જે આહુડા પડી ગયા અને જવર માતા વિજેતા દેવી વિજેતા વાત કરે કે મારી દેવી જે કે ને પર રાગડી અને કપૂર મંદુર છો સોજે મને શેતરતી ને મારા બાપની દેવી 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 સોખા પતાનો હજારો મારે નાગર દાદા બોલે મારી બાદડાની જગતની માલ પાઉં એકલ નથી. તમારી 200 માણાની વસ્તી છે. આ બાદડાની જગતની માલ પાઉં એકલ નથી. એકલ નથી. આ જગ્યામાં જીણો વસતી તમારી દખી કરાય ને હો. આ વસ્તી ને લારી દખી કરતી નહીં, માયા મેળતી નહીં. આ વસ્તી નો આવડી છે કાલ અમારે ભૂલી જશે. વળિયા કવળિયા છે કડવા લીમડાના પાન જેવી છે પણ જોજે તારા પતોની ગરીબી તારા યારોની ગરીબી. આજ યામાં મારા બાપ ધનાનો વ્યવહાર મારા બાપ નો વ્યવહાર મારા બાપ માણસનો વ્યવહાર છે. ઈ વ્યવહારિયાના વ્યવહાર સામું જોઈ અને આ વસ્તી માથે મીઠા ધરાવવાની નહેરું વળને મળે. આવડિયા જગતની માલમાં નજીવા ધરતી હતી ને હજીવા કરી. મારા બાપ મેરું મેરુની દેવી મારા બાપ પથું પથુની દેવીએ સોખા પતાનો હિસાબ દીધો. એ નાગર દાદાએ નાળિયોર સોખું કરી અને દેવી આગળ જેથી મૂક્યું ને હો કહેવાય છે દેવીએ કીધું નાગર દાદાને કે આનો જવાબ કાલે આપીશ.
રાગ ઓળખે વેણ ઓળખે શબ્દ ઓળખે આ વેણની દેવી કાયદાની દેવી દેખી આ રાગની દેવી આ બધું સમજે ને હાલે વિનાનો ભાર નથી મહેશ બુઆ આ તો વાગે ને કાળજે વાગે આ રાગ બાકી વિનાનો ભાર નથી તેની ત્રણ ઘંટીનો સમય થઈ ગયો મદદ થઈ ગયો ધર્મે કાંઈ જવાબ મળ્યો ને કાંઈ જીત આવી નહીં એટલે સદર નાયત હતી ધર્મને પૂછ્યા વગર જવર માદા હાલી નીકળ્યા ભાતી મરી નાયતજી મહારી નાગર દાદા વાત કરે કે ધર્મના પૂછ્યા વગર જવર માતા હારી નીકળ્યા નાચીલા હારી નીકળ્યા આયા વ્યારસી રૂપા જવર માતાના પાસા વાળવા ગયા અને વાત કરી મારી સજન ના મારી દાદ ઘરની માલમાંથી 100 ગ્રામ ચાંદીની જીત આવી છે મારી દેવી લાવી છે બાપ આવડી આ સિયામાં મારા બાપ પથુની દેવી મારા બાપ દારૂની દેવી લાવી છે આવડી આ જગતની માલપા નાગર દાદા જબર બાધા નાચીલા બે ચાર નાચીલા મળ્યા એવા સમયની વાલમાં મારી બા મ્યાલડીના ભુવા સીતાબાઈ ભરવા આવડી આ જગતની માલબા એના હાથે સાંસલો કર્યો હતો નાગર દાદા અને ના ગણે જેને ભુવા થવાનો એમ કહેવાય છે બીક લાગતી હતી ને નાગર દાદા ના ગણે દેવી પ્રગટ થઈ હો બા માલપા કીધું છે ને ધર્મ ધારે કરે અહીંયાની માલપા લે ને કોઈ દી મેલે નહીં
મેં મ્યારુની દેવી મને ધના ભીમાની દેવી માનણની દેવી આજે પાવડું ગાયું આ કંકુનું ઢીલું કરું તો મસરું થવા દઉં દીદી કલમ વાળી મને રણની દેવી ને મને મ્યારુની દેવી મને પથુની દેવી મને ધના માનણની દેવીને ઠપકો દે બાપ નાગર દાદાના વખતની માલમાં આવડી આ જગતની માલમાં દેવીએ 35 જાગા હતા 35 પડાણ પીધા પછી સમય ગયો એટલે ઈનો અહીં વ્યાવા દાદુ બુઆ પાસે આવી ગયો જગતની માલમાં જે મારા નાગરીઓ સદનનું ઝાડું હતું ભાઈ બાપની બોલીનો ગ્રાહક બન્યો હતો હાલ મારા દાદુડો આવડી આ જગતની માલમાં આપ્યા તરું બાવડું સાબુ ફૂટી માનવી નાગરી આવી સાક્ષી વાળી મારી 4 ઉજળની દેવી મારી રાજા વિકમની દેવી આવડી આ જગતની માલમાં સાક્ષી પુરાવો લીધો અને ઈ મારા દાદા મેરુની દેવી મારા દાદા પથુની દેવીએ વાર્તા માંડી રણની દેવી મારી માં ફૂટ આવડી મારી માં મમાએ પાણીથી પાતળો મારું સદનનું ઝાડું ને ગોઈતું કે લઈ લે મારા ધર્મના નામનો વાવડો મારા નાગરિયાની ગરીબી લઈ લે મારી સત્ય કાવડ્યું આપો આવડી આ જગતની માલમાં જાતું પાણી નો કરી દઉં ને ના બાદરાની જગતની માલમાં કાશી બનારસ જવું ધામ નો સાવી દઉં ને મેરુની દેવી મને પથુની દેવી ને એ 4 ની ઉદરની દેવી મને ઠપકો દે બાપ પણ કોઈ મોહિની વેળા આવે કોઈ દોઈની વેળા આવે ને અમારી સત્સંગ આવડ વાતી છે ને મુક્તો ને આવડી આ જગતની માલમાં કોઈ વેળા કવેળા આવે ને અમારો ધર્મનો પંથ મેળતો ને હો પણ કીધું ને ભાઈ કસોટી વગરનું ધર્મ મળે નહીં ભાઈ માથે દગ તો આવે જ છે આ ધર્મના પંથની માલમાં આવો ને આની ગતિ ઓળખાય નહીં આના ગતિ ઓળખનારા હતા ની વિયા છે મારા બાપ મેરું જેવો મારા બાપ પથુ જેવો મારા બાપ નાગરિયા છે વેળાયું આવે દુઃખ આવે મારા દાદા
માલમાં યાદ જાવા ધર્મની વાતો ઊંચી નહીં માએ કાંઈ નતું નાતે તોડવા દાણો નતો માથે ઘન ઘન વેળાયું હતી ઊંચો આપ નીચી ધરતી આબમાં અણીને ધરતી માથે ધણે નતું બાપ બહુ વેળાયું આવી પણ ધર્મની આપેલી સતની કાવડ હતી તો મૂકી નહીં હા દાંતે તોડવા દાણો નો આ દેરી ક્યારે માને પાય કાઈ નો હોય ને ભાઈ દાંતે તોડવા દાણો નો હોય ઘરમાં ટકનું ખાવાનું હોય તારે દેવી માને તેની દેવીને આવડી આ જગતની માલમાં 73 ઘરની વસ્તીએ ખવરાયું તેથી કામસ્યા ખાય કંકુના કરી ચાર નવાલા લઈ મારા દાદા યારોની દેવી મારા બાપ મથુરની દેવી મારા બાપ બનાય દાદુ બોવાના મને ખાઈ ઉડી રે ને એ દેવી અમર બોલ બોલી દેવી બાપ મોજું આવી આ બાજરાની જનતી માલમાં ભાઈનો ભાવ મને દેવીનો ભાવ ગામની વસ્તી આવડી આ જનતી માલમાં લીલી વાણી નો રસાવી દો ને બાગને બગીચા નો રસાવી દો ને આ દાયકાની માલમાં ફૂલવાળી નો રસાવી દો ને તેથી મારા માણણીયા પાસે દેવી નો કહેવાય બની આવજો આજ ગ્યામાં ભાઈઓનો ભાવ રાખજો મારી નાચી બેડલા પાસા રહેજો આજ ગ્યાની માલમાં મારી દેવીથી બેડલા પાસા રહીને વાત કરજો દાદાજી બેડલા પાસા મારા બુવાજી બેડલા પાસા રહીને વાત કરો જો બાજરાની જગતની માલમાં કોનાનો હુરજ નો ઉગાડું લે મારા માનણીયના ભાગલે આવી નો આવી કેવા વસ્તી માયા ધન દોલત મેળ્યું મલાતું માંગો એમ નોકરી દો ને સાઈબી રસાઈ દો મારી વસ્તીની એક જણ ખાય ને સહસ્ત્ર કણુકાનો હિસાબ નો આપો ને દીધ મને માંગણની દેવ મને ધનાળી દેવ મને દેહુની દેવીને મને મ્યારું પથુની દેવીને ઓળખ્યો બેટા આ દેવીએ સાઈબી રસાઈ દીધી આવડી આ જગતની મારી આજ ગ્યામાં રોજા અમારી માયા જલી દેવી
જ્ઞાની માલપા જગતના સરકારના બળ હશે, કોઈને નાણાનું બળ હશે, કોઈને માણાનું બળ હશે, કોઈને 5 સગાનું બળ હશે, પણ અમે લો આવડી વસ્તી સેવી એકલ સેવી તેની દેવી આવી નથી. તમારી વચવાસી વસ્તી એક બાળાના મોતી બની યાદ કરજો. આજ ક્યાંમાં કોઈ લાગ્યો લાગ માંડે આંગળી સીધે જો બાદડાનો સીમાડો સાંડવા દઉં ને મને માનણની દેવ મને પથુની દેવ મને મેરુની દેવીના ખોટા બોલી દીધો. બાવડું ચાલ્યું મળે જોજે એની માયા મેલી દેતી નહીં. પણ જગતની માલમાં કીધું ને કે માણાનું દીધેલું ફૂટી જાય. માણા ટકનું આપે, 2 ટકનું આપે, કેટલું આપે. પણ આજ ગયામાં મારા બાપ મેરુની દેવી વાત કરે તો હાથ પેઢીની ભૂખ નો ભાંગી નાખું ને મને મેરુની દેવીને ખાતું હરામ થઈ જાય. બાપ જગતની માલપા કીધું છે ને દેવી થોડી વસ્તીની વાલા જાય છે. ખાની જગતની માલપા મારા બાપ અર્જુનની દેવી, મારા બાપ પશવાની દેવી કહેવાય. આજ ક્યાંમાં એની શક્તિની માલપા મારા બાપ મેરુની દિવ્ય વાર્તા માંડી છે. મારા દાદા રાજડાની દેવી, મારા બાપ રાજડાની દેવી. મારી માં લકડી ન ભરાતીની દેવી, વડી વાડી નામ લોડાની દેવી, હાથ વરાના મારા બાપ રાજડાની દેવી. દેવીઓ કામ કરે આગલા સુમરી માલમાં જો ને તો ભાંગલ ખેમરાજની દેવી કહેવાય. આ દેવીઓને એમ નામ નથી પૂછતા. આગલા સુમરી માલમાં વડવાનું કામ કર્યું છે. બાપ ભલે ભલે જવાબ દીધો છે. એમ કહેવાય છે ફામી થોરીના પાદરની માલપા વ્યાસરાજી માના ભક્તો આયા ને ઈ સમયની માલપા ભાંગલ નર હોય ને એમના સંબંધની માલપા ભળતા હોય એમને લઈ જાય. ગામની માલપા ખબર પડે કે બીજું તો કોઈ નહીં, પણ ધનરાજ દાદાના ભાઈ શ્યામરાજ દાદા ઈ ભાંગલ નર છે, ઈ તમારા સમાજમાં ભળો એવા છે.
ગામના સોરે મારા બાપ ધનરાજ ને બોલાવો, મારા બાપ ખેમરાજ ને બોલાવો અને વાત કરે. પોતાનો ભાઈ ભાંગલ છે કેમ કેવું જગત ને આયા ભાંગલ પગે ઘરે આવે મારી માં લકડી. 4 નજરોના મેળા થાય ને 56 કરોડવાળા સાપ ઉભા થઈ જાય. જેથી મારી માં લકડી હે હા હા અમુલક જે શબ્દ બોલ્યા ને એ સમયની માલમાં મળી તારી વસ્તી પાવઈ લઈ જાય તના દગાવડી ને ક્યાં માંગે તો બોલે જાજી મારા બાપ ની રમતી દીવી એ મારા બાપ ધનરાજ પાયે આવી ઉભી મારી લકડી ને રવાજી મારી લકડી સુરતન કરે. ગામના સોરેથી મારા ભાંગલ નું પાવડું જાલી લાવ અને જો મારો ભાંગલ નો વશ રાખતી પાછી પડી જાવ ને નવખંડ ની માલબા મારા ભાંગલ નો વશ વધારતી પાછી પડી જાવ તીન મને ધનરાજની દેવીને એ મને સુવાલના શોખની દીવડે બેસણી નું ખાધું હરામ થઈ જાય. લાગી કરી દીવી મારી વડી વાડી લાવલો દીવી મારી મંદડી નાણ ખાલી મારા બાપ રાજડા દીવી મારા બાપ હાંગલાની દીવી મારી ખાની વિદ્યામાં મારા બાપ યરજણની દીવી મારા બાપ પશવાનું જહલ પાડ્યું મારા ભાજે પાડ્યું એ મારા બાપ પશવાની ગીરીથી તને સાંભળી જઈ No.